માં આપનું સ્વાગત છે. પહેલા જોઈએ બુલેટિનની હેડલાઇન્સ. ભારતમાં રશિયાથી દરિયાઈ માર્ગે લિક્વિફાઇડ નેચરલ ગેસનો પહેલો જથ્થો ગુજરાતના દહેજ બંદરે પહોંચ્યો. તેને આવકારતા પેટ્રોલિયમ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન કહ્યું, દર વર્ષે રશિયાથી આવશે 10,000 કરોડથી વધુની એલએનજી. ગુજરાત 26% ઈંધણ જરૂરિયાત ગેસ આધારિત. ભારતમાં પણ ગેસ આધારિત અર્થવ્યવસ્થા માટે વધુ સંભાવનાઓ. ઈંધણ બાબતે આત્મનિર્ભરતા માટે ગેસનો વિકલ્પ સસ્તો, સારો અને ઉત્તમ. એશિયામાં સૌથી વધુ દૂધ એકત્રિત કરતી બનાસ ડેરીના ચેરમેન તરીકે ભાજપાના વરિષ્ઠ નેતા અને પૂર્વ આરોગ્ય મંત્રી શ્રી શંકરભાઈ ચૌધરીની અને માવજીભાઈ દેસાઈની વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ વરણી. રાષ્ટ્રીય ફેશન ટેકનોલોજી સંસ્થાનના દીક્ષાંત સમારંભમાં કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની સાથે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા રહ્યા હાજર. ફેશન ડિઝાઇનિંગ, ટેક્સટાઇલ, એસેસરી ડિઝાઇનિંગના વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ કર્યા એનાયત. સમાજની જરૂરિયાતને ઓળખી વિદ્યાર્થીઓને આગળ આવવા કર્યો અનુરોધ. આવતીકાલે વિશ્વ પર્યાવરણ દિવસ. રાજકોટમાં પ્લાસ્ટિકના પાઉચમાં વેચાતા પાણી ઉપર પ્રતિબંધ લાદતા મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની. નાગરિકોના સ્વાસ્થ્યના હિતમાં લેવાયેલા નિર્ણયને આવકારતા શહેરીજનો. પરંપરાગત વર્ષા વિજ્ઞાનના અભ્યાસુઓ દ્વારા વરસાદને લઈને થઈ આગાહીઓ. 8 થી 12 જૂન વચ્ચે શરૂ થશે ચોમાસું, ઓક્ટોબર સુધી ચાલશે. ચોમાસું એકંદરે ઘણું સારું, પરંતુ જુલાઈ ઓગસ્ટમાં થશે અતિવૃષ્ટિ. સીબીએસઈ નીટ 2018નું પરિણામ જાહેર. બિહારની કલ્પના કુમારીએ 99.99% સાથે ટોપર. ગુજરાતના સુરતના 4 સ્ટુડન્ટને નીટમાં ટોપ 100માં સ્થાન પ્રાપ્ત. ટોપ 20માં સુરતના સાહિલ શાહને 15મું સ્થાન, તો તનુજ પ્રસવાળાને 18મું સ્થાન, વિશ્વા દિનવાલાને ઓલ ઇન્ડિયામાં 40મું અને પાર્થ ધાનેલિયાને 61મું સ્થાન પ્રાપ્ત. નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે દેશના તમામ રાજ્યોના રાજ્યપાલો તેમજ ઉપરાજ્યપાલોનું 2 દિવસીય સંમેલન શરૂ. આવતીકાલે સમાપન સમારોહને સંબોધન કરશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. સબકા સાથ સબકા વિકાસની મિસાલ બની ન્યૂ ઇન્ડિયાના સપનાને સાકાર કરતી દિવ્યાંગ બહેનો. આઈઆઈટી કેન્દ્રમાંથી તાલીમ મેળવીને બની પગભર. સમાચાર વિગતવાર જોઈએ. ભારત દરિયાઈ માર્ગે એલએનજી એટલે કે લિક્વિફાઇડ નેચરલ ગેસને સ્વદેશ લાવવાની દિશામાં આગળ વધી રહ્યું છે, જે અંતર્ગત રશિયાથી એલએનજીનો પહેલો જથ્થો આજે ગુજરાતના દહેજ ખાતે આવી પહોંચ્યો છે. રશિયા સાથેની લાંબા ગાળાની સમજૂતી અંતર્ગત આ જથ્થો દહેજના પેટ્રોમેટ ટર્મિનલ ખાતે અપાયો છે. ભારત રશિયાથી આ ગેસની પ્રથમ વખત આયાત કરી રહ્યું છે. ગેસ આધારિત અર્થતંત્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વપ્ન છે. આ કાર્ગો ઘણો જ મહત્વનો છે, કારણ કે વૈશ્વિક સ્તરની અનિશ્ચિતતા વચ્ચે ભારત પોતાના ઉર્જા બજારને વૈવિધ્ય આપવા પ્રયત્નશીલ છે. ખાડીના દેશો પરનો આધાર ઓછો કરતા ભારત રશિયા, ઓસ્ટ્રેલિયા અને અમેરિકા સહિતના દેશો સાથે સંબંધો મજબૂત કરી રહ્યું છે. આ પ્રસંગે પેટ્રોલિયમ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું કે આજે દેશ માટે સ્વર્ણિમ દિવસ છે. ભારતની પેટ્રોલિયમ ઇન્ડસ્ટ્રીઝને વધારવા રશિયાનો મોટો હાથ છે. તેમણે જણાવ્યું કે ગેસ આધારિત અર્થવ્યવસ્થા માટે ભારતમાં વધુ સંભાવનાઓ છે, જેનું ઉદાહરણ ગુજરાત છે. આ કરાર બાદ આગામી 20 વર્ષો સુધી ભારત $25 મિલિયન કિંમતનો ગેસ ખરીદશે અને દર વર્ષે 10,000 કરોડ રૂપિયાનો ગેસ ખરીદવામાં આવશે. સુધાર કી કાર્યક્રમ હમને સરકાર કી અંદર સે પિછલે 4 સાલ સે ચલાઈ. દેશ કે ગેસ ઉત્પાદન બઢા હૈ. ગેસ ઉત્પાદન બઢને સે હમારી આવશ્યકતા પૂરા નહીં હોતી હૈ. ગેસ કો બહાર સે લેકે આના પડે. કતાર કી ડીલ કો રીનિગોશિએટ કરના, ઓસ્ટ્રેલિયા, અમેરિકા ઓર ફાઇનલી આજ રશિયા કી એલએનજી કો ભારત મે લે આના, ભારત કી એનર્જી રોડ મેપ મે એક બહુત બડી, ઇસીલે મેને ઉસકો આજ એક ગોલ્ડન ડે કહા. સાલાના 1.5 બિલિયન
અને 10,000 કરોડ સે જ્યાદા રૂપિયા કી ગેસ એલએનજી હમ લોગ રશિયા સે હરેક સાલ હમ ખરીદેંગે. ત્યારબાદ મીડિયા સાથેની વાતચીતમાં પેટ્રોલ ડીઝલના વધતા ભાવ અંગે પણ ચિંતા કરતા તેમણે પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી. पिछले चार दिन से पेट्रोलियम प्रोडक्ट की दाम घटना शुरू हुआ है. हमने पहले भी कहा है अंतर्राष्ट्रीय बाजार की उछाल के कारण ये दाम बढ़ना हुई थी. आज जब थोड़ा उसमें नमी आई है ये धीरे धीरे घटना भी शुरू हुआ है. भारत की सामान्य लोगों को मध्यवर्गीय लोगों के लिए चिंता है. हम उसके लिए संवेदनशीलता के साथ काम कर रहे हैं. मैं मानता हूं धीरे धीरे ये विषय समाधान के रास्ते पे जाएगा. पेट्रोलियम सेक्टर की ओर से नीतिगत रूप में यह हमारी अनुरोध जीएसटी काउंसिल को बार बार है, ये जीएसटी काउंसिल में आना चाहिए. એશિયામાં સૌથી વધુ દૂધ એકત્રિત કરતી બનાસ ડેરીના ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી આજે બનાસ ડેરીના સભાખંડમાં યોજાઈ હતી. જો કે ભારે ઉત્તેજના ભર્યા માહોલ વચ્ચે બનાસ ડેરી ચેરમેન પદે શંકર ચૌધરી તેમજ વાઇસ ચેરમેન તરીકે માઉજીભાઈ દેસાઈની બોર્ડ ઓફ ડિરેક્ટરોએ બિનહરીફ વરણી કરી છે. સહકારી માળખાથી સૌથી મોટી બનાસ ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટરોએ પુનઃ વિશ્વાસ મૂકતા ચેરમેન શંકર ચૌધરીને ફરીથી બનાસ ડેરીનું સુકાની પદ સોંપ્યું છે. ડેરીના ચેરમેન અને ઉપચેરમેનનો 2.5 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતા સરકારી માળખાના નિયમ મુજબ ચૂંટણી અધિકારી દ્વારા થયેલી ચૂંટણીમાં સર્વાનુમતે ચેરમેન શંકર ચૌધરીની બીજી ટર્મના 2.5 વર્ષ માટે વરણી કરાઈ છે. આજે અમદાવાદના રાષ્ટ્રીય ફેશન ટેકનોલોજી સંસ્થા નીટનો દીક્ષાંત સમારંભ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઇરાની અને શિક્ષણમંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં એનઆઈએફટીના વિદ્યાર્થીઓના વિદ્યાશાખામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને મેડલ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા, જેના એસેસરી ડિઝાઇનર, ફેશન, કમ્યુનિકેશન, ટેક્સટાઇલ ડિઝાઇન વગેરે શાખાના વિદ્યાર્થીઓને ડિગ્રી સર્ટિફિકેટ એનાયત કરાયા હતા. વિદ્યાર્થીઓને સંબોધતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે દેશનું ભવિષ્ય તેવા યુવાનની અમને જરૂર છે કે જે સમાજની જરૂરિયાતને ઓળખી વિદ્યાર્થીઓને આગળ આવવા માટે પણ અનુરોધ કર્યો હતો. Designer, what is it as a fashion student, what is it as a communicator, your personality, your being will convey to the person you meet, and what are those aspects of your personality that you'd like to hone? I hope you reflect on that. How many of you have studied the light emitting textiles which is shown on many couture catwalks and imagine the concept for the upcoming Navratri, which will become the item for that season? So today begin the process of imagining the future, not only for yourself but also your consumer. Jab se Narendra bhai Hindustan ke politics mein aaye hain, tab se wo kehte hain ki yuvaon ke liye bhavishya nahi, मगर भविष्य तैयार कर सके ऐसे युवा तैयार करने हैं. ऐसा युवा कि अपना भविष्य तैयार कर सके, और इसीलिए उन्होंने टेक्नोलॉजी का कितना उपयोग किया है. स्किल इंडिया, डिजिटल इंडिया, स्टार्टअप इंडिया, मेक इन इंडिया. आप भी अपने क्षेत्र में टेक्नोलॉजी का ज्यादातर उपयोग करें. સીબીએસઈ નીટ 2018નું પરિણામ આજે જાહેર થઈ ગયું છે. આ વર્ષે કુલ 13,26,725 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 7,14,562 વિદ્યાર્થીઓ પાસ થયા છે. આ પરીક્ષામાં બિહારની કલ્પના કુમારીએ 99.99% સાથે ટોપ કર્યું છે. તેમણે 720 માર્ક્સમાંથી 691 માર્ક્સ મેળવ્યા છે. તો ગુજરાતની વાત કરીએ તો નીટની પરીક્ષામાં ફરી સુરતી સ્ટુડન્ટ્સે ડંકો વગાડ્યો છે. સુરતના 4 સ્ટુડન્ટને નીટમાં ટોપ 100માં સ્થાન પ્રાપ્ત થયું છે, જેમાં ટોપ 20માં સુરતના સાહિલ શાહને 15મું સ્થાન, તનુજ પ્રસવાળાને 18મું સ્થાન મળ્યું છે. બંને સ્ટુડન્ટને ગુજરાત ફર્સ્ટ જાહેર કરાયા છે. તો વિશ્વા જિનવાલાને ઓલ ઇન્ડિયામાં 40મું અને પાર્થ ધાનેલિયાને 61મું સ્થાન પ્રાપ્ત થયું છે. મેડિકલ અને ડેન્ટલમાં એડમિશન માટે સીબીએસઈ પરીક્ષા કરાવે છે. ઉલ્લેખનીય છે કે નીટ પરીક્ષાના આજે જાહેર થનારા પરિણામ
परिणाम पर रोक लगावा माटे सुप्रीम कोर्ट इनकार करी चुक्यू हतु। परीक्षा ने रद्द करवा माटे सुप्रीम कोर्ट में याचिका नाखवामां आवी हती। आ याचिका में मुख्य प्रश्नपत्र जेनो अन्य भाषा में बराबर अनुवाद न कराता विद्यार्थी ने मुश्किलीनो सामनो करवो पड्यो हतो। नवी दिल्ली में राष्ट्रपति भवन खाते आज थी तमाम राज्यों ना राज्यपालों तेमज उपराज्यपालों नू बे दिवसीय सम्मेलन शुरू थयू छे। आज थी शुरू थयेला आ 49मा सम्मेलन की अध्यक्षता राष्ट्रपति रामनाथ कोविंदे करी छे। सम्मेलन की शुरूआत राष्ट्रपति उद्घाटन भाषण थी थई हती। तेमणे जणाव्युं हतुं के देश में विकास की यात्रा में पाछळ रही गयेला लोको माटे अमल में मुकायेली योजनाओनी माहिती पूरी पाडवा तेमज ते अंगे विस्तृत चर्चा करवा उपर ध्यान केन्द्रित करायुं छे। देश में अनुसूचित जाति की 10 करोड़ की वस्ती मोटो भाग बंधारणनी 5मी और 6ठी अनुसूचित में आता विस्तार में रहे छे। राष्ट्रपति कहुं हतुं के आ लोकोना विकास में सम्मेलन में उपस्थित महानुभावों मार्गदर्शन आपी शके छे। राज्यपालों ने विश्वविद्यालयना कुलाधिपति तरीके शिक्षण क्षेत्र योगदान आपवानी अपील करी हती। साथे तेमणे राज्यपालनी बंधारणीय गरिमा जाळवा उपर पण भार मूक्यो हतो। राष्ट्रपति कोविंदे सम्मेलन में पहली वक्त भाग लेनारा मध्यप्रदेश राज्यपाल आनंदीबेन पटेल, ओडिशा राज्यपाल प्रोफेसर गणेशीलाल और मिजोरम राज्यपाल श्री के राजशेखरनो पोताना स्वागत उद्बोधन में खास उल्लेख कर्यो हतो। आ सम्मेलन में उपराष्ट्रपति वेंकैया नायडू, प्रधानमंत्री नरेन्द्र मोदी और गृहमंत्री राजनाथ सिंह सहित महानुभावों खास उपस्थित रहा छे। सम्मेलन में विविध सत्रों दरमियान कायदो और व्यवस्था, स्वच्छ भारत मिशन, आंतरिक सुरक्षा, उच्च शिक्षण और कौशल्य विकास तेमज सरकार प्रजा कल्याण कामों सहित अनेक महत्व मुद्दे चर्चा विचारणा थशे। प्रधानमंत्री नरेन्द्र मोदी आवतीकाले समापन समारोह ने संबोधन करशे। दक्षिण आफ्रिकाना प्रवासे गयेला सुषमा स्वराजे आजे ब्रिक्स विदेशमंत्रीओनी साथे बैठकनी अध्यक्षता करी हती। भारत, ब्राजील तेमज दक्षिण आफ्रिकाना विदेशमंत्रीओनी आ बैठकमां तेमणे जणाव्युं हतुं के ब्रिक्स देशोए ग्लोबल ग्रोथमां योगदान आप्युं छे। गोवा ब्रिक्स सम्मेलनमां भारते सदस्य देशोने जनता वच्चे सहयोग वधारवा उपर भार आप्यो हतो, जेनुं सकारात्मक परिणाम जोवा मळी रह्युं छे। सुषमा स्वराजे भारतनी अध्यक्षतामां थयेला आ सम्मेलन बाद आतंकवाद, साइबर सुरक्षा, कट्टरता विरुद्ध हासिल करेली उपलब्धिओने गणावी हती। प्रिटोरिया पहुंचता सुषमा स्वराजे दक्षिण आफ्रिकाना राष्ट्रप्रमुख सिरिल रामाफोसानी मुलाकात करी हती। सुषमा स्वराज 7 जून सुधी दक्षिण आफ्रिकाना प्रवासे छे, जे दरमियान तेओ त्यांना टोचना नेताओने मळशे। तेओ दक्षिण आफ्रिकाना विदेशमंत्रीने पण मळ्या अने द्विपक्षीय मुद्दे चर्चा करी हती। प्रिटोरिया पहुंचता अगाउ गईकाले सुषमा स्वराज थोड़ीवार माटे मोरेशियसमां रोकाया हता, ज्यां तेमणे मोरेशियसना प्रधानमंत्री प्रविंद कुमार जुगनाथनी मुलाकात करी हती। बन्ने नेताओं वच्चे मोरेशियसमां योजानारा विश्व हिंदी सम्मेलन 2018 तैयारी सहितना महत्वना मुद्दा पर बातचीत करी हती। आजे सवारे काश्मीरना शोपियान मुख्य चौकमां आतंकवादीओए पोलीस काफला उपर ग्रेनेड द्वारा हुमलो कर्यो हतो, जेमां एक बाळक सहित 5 नागरिको घायल थया हता। अगाउ पाकिस्ताने गईकाले संघर्ष विरामनुं उल्लंघन कर्युं हतुं। जम्मु काश्मीरना परगवाल सेक्टरमां पाकिस्तान तरफथी भारे गोळीबार करायो हतो, जेमां बीएसएफना 2 जवानो शहीद थया हता, ज्यारे 16 जेटला स्थानिक नागरिको इजाग्रस्त थया हता। जो कि भारते पाकिस्तानी आ नापाक हरकतनो जड़बातोड़ जवाब आप्यो हतो। दरमियान कुपवाड़ाना केरन क्षेत्र में आतंकीओनी घुसणखोरीना प्रयास ने जवानोए निष्फळ बनाव्यो हतो। सेनाए करेली कार्यवाही में एक आतंकी ने ठार मारवामां सफलता मळी हती। घुसणखोरीनी बातमी मळता ज जवानोए ऑपरेशन हाथ धर्यु हतु, जेमां आतंकीओए सेना पर गोळीबार शुरू करता जवानोए पण वळतो गोळीबार कर्यो हतो। उल्लेखनीय छे के 6 दिवस पहला डीजीएमओ स्तरनी चर्चा दरमियान पाकिस्ताने वर्ष 2003ना संघर्ष विराम समझूती पालन करवा सहमति दर्शाई थी। 6 दिवस पहला आपेला वचननु उल्लंघन करता पाकिस्तान द्वारा गोळीबार कराता तेनी दानत स्पष्ट थाई छे। आजना समय में भारते विश्व स्तरे एक विशेष स्थान प्राप्त कर्यु छे अने आ शक्य बन्यु छे छेल्ला 4 वर्ष में। प्रधानमंत्री नरेन्द्र मोदी नेतृत्व हेठ मोदी सरकार 4 वर्ष पूरा थता देशभर में केन्द्रीय मंत्रीओ प्रेस कॉन्फरेंस कर जाहिर जनता ने मोदी सरकार की सिद्धिओ गणावी रहा छे। जोईए आ अहेवाल। केन्द्रीय मंत्रीओ हाल सरकार लेखाजोखा रजू कर रहा छे, जे अंतर्गत आजे पश्चिम बंगाळना आसनसोल खाते केन्द्रीय कृषि राज्यमंत्री गजेन्द्रसिंह शेखावते कह्युं के नरेन्द्र मोदी शासनकाळमां भारत विश्वमां सौथी झड़पथी आर्थिक विकास करी रह्यो छे। किसान की आमदनी को हम 2022 तक दुगना करेंगे, इस संकल्प के साथ में कि हम देश को किसान को आमदनी की सुरक्षा प्रदान करेंगे। इन दोनों विभिन्न चरणों में हम जिस तरह से काम करते हुए ऐसा करेंगे, इस लक्ष्य को प्राप्त करेंगे।
दो जो मुख्य समस्याएं थी उनको एड्रेस करने के लिए उनका एक हॉलिस्टिक सॉल्यूशन, एक अम्ब्रेला सॉल्यूशन प्रदान करने का काम किया। हमने मौसम की सुरक्षा के लिए माननीय प्रधानमंत्री जी ने प्रधानमंत्री फसल बीमा योजना देकर के देश के 11 करोड़ किसानों को एक सुरक्षा चक्र प्रदान किया है। केंद्रीय अल्पसंख्यक कार्य मंत्री मुख्तार अब्बास नकवी ए कहू कि मोदी सरकारे देशना लघुमती कौमना कल्याण माटे अनेक महत्वना पगला भर्या छे। उपरांत लघुमती में आवता लोकोना रोजगार माटे अनेक योजनाओं कार्यान्वित करी छे। हमने जो है वो 4 सालों में जो वीकर सेक्शन है अमंग द माइनॉरिटीज, पुअर हैं, उनको जो है वो 2,66,00,000 स्कॉलरशिप दी है फॉर द एजुकेशनल एम्पावरमेंट। नोंधनीय छे के 4 वर्ष पहला तारीख 26 मई 2014 ना रोज प्रधानमंत्री नरेन्द्र मोदी ना वडपण हेठळ केन्द्र सरकार रचाई हती। आ सरकार नो मात्र एक ज ध्येय हतो अने ते हतो देशना लोकोनो विकास अने मात्र देशना लोकोनो विकास। दूरदर्शन समाचार अमदावाद। भाजप जनसंपर्क अभियान चलावी रह्यो छे, जेना भागरूपे नेताओ सरकारनी सिद्धिओने प्रजा सुधी पहोंचाड़े छे। जे अंतर्गत भाजपा अध्यक्ष अमित शाह अनेक मोटी हस्तीओने मळी रह्या छे। आजे तेओ योगगुरू बाबा रामदेवने मळ्या हता। बाबा रामदेवे भाजपने समर्थन आपवानुं आश्वासन आप्युं हतुं। प्रतिष्ठित नागरिकों को मिलना और नीचे करोड़ों नागरिकों को 1 करोड़ घर के अंदर कम से कम जाकर ये समर्थन करना, समर्थन मांगना, इस विषय को लेकर हम निकले हैं। आदमी दो ही चीजों के लिए जीता है, एक जीवन की सुख सुविधाओं के लिए और दूसरा सम्मान और स्वाभिमान के लिए। मोदी सरकारनी एक मोटी पहल छे के लोको जॉब गिवर बने नहीं बने नहीं के जॉब सीकर। आ पहलने पगले देशभरमां बीपीओ खोली रह्या छे, जेनाथी जेओने नौकरीनी शोध छे तेमनी इच्छा पूरी थई शके। वधुमां बीपीओ खोलनाराओने सरकार द्वारा मदद तो मळे छे। आ पहलने पगले सौनो साथ सौनो विकास मंत्र दरेक व्यक्ति सुधी पहोंची रह्यो छे, जेनाथी लोकोना जीवनमां केवुं परिवर्तन आवी रह्युं छे ते अंगे जोईए एक रिपोर्ट। અમદાવાદમાં આવેલું વોડાફોન કંપનીનું આ કોલ સેન્ટર, અહીં કામ કરનાર 100 વ્યક્તિમાંથી સૌથી વધારે દિવ્યાંગ વ્યક્તિઓ છે। જ્યારે દૂરદર્શનની ટીમ અહીંયા પહોંચી તો આ 2 બહેનો જોડે એક રસપ્રદ મુલાકાત થઈ। આશા નાની બહેન ટીનાથી 1 વર્ષ મોટી છે, પરંતુ કુદરતે આ બંને બહેનોને સંપૂર્ણ મોટી થવા ન દીધી અને બસ આ જ કુદરતી ખામીને તેમણે તેમની તાકાત બનાવી દીધી। હવે આશા અને ટીના દિવસભર લોકોની ફરિયાદો દૂર કરી રહ્યા છે। આમાં વડાફોનમાં તમારે એવી કોઈ બી તકલીફ નહીં થાય અને આમાં નેટવર્ક તમને 100% ફૂલ જ મળશે સર। નમસ્કાર સર, વડાફોન કંપની તરફથી ટીના વાત કરું છું। સર, વડાફોન લાવ્યું છે આપના માટે ઇન્ડિયાના બેસ્ટ ગેરંટી પોસ્ટપેડ પ્લાન, તો 2 મિનિટ વાત કહી શકશે? અમારે સર હમકો 10 દેતે હૈ, 10 સબકો જીતની ટાર્ગેટ દિયા હૈ, સબકો જીતના ટાર્ગેટ દિયા ઉસકે ઉપર હી દેતે હૈ સર, ઓર હમ ચાહેંગે કે ઇસસે ભી જ્યાદા હમકો પવન સર હમકો જ્યાદા દે। બાકી જો લોગ બોલતે હૈ કે કુછ કર નહીં સકતે, જો ઇન્સાન થે ના વો હમ જૈસે લોગો કો મહેસૂસ કરાતે હૈ કે આપ કુછ નહીં કર સકતે, तो जो जो जैसे हमारे सर है पवन सर, वैसे से लोग सब मिलते, तो उन्होंने बोला नहीं आप भी कुछ कर सकते हो, तो उन्होंने इतना बड़ा ऑफिस खोला। और ऐसे कई बच्चों है 100 से ज्यादा अधिक, अभी इन लोग इनको जॉब देते हैं, वो समर्था इम्पोर्टेक्स में हम जॉब करते हैं अभी। और हमें चाहते हैं कि हमारे सर का ऐसे हजारों स्ट्रेंथ हो। मेरी मम्मी जब उदास हो जाते थे तो मम्मी हमें एक दास्तान दिखाती थी जो बास में बैठ के, कि बेटा लाइफ में कुछ भी हो जाए ना तो कभी हिम्मत नहीं हारना और हौसले बुलंद रखना। आज के टाइम भी हम हौसले बुलंदी रखते हैं, किसी भी परिस्थिति में निराश नहीं होते हैं। जिंदगी नी आटी घुटी मां नौकरी करवी आशा ने टीना नी जरूरियात बनी गई, जे माटे तेमणे घणा प्रयत्नों करवा पड्या।
પરંતુ આઈટીઆઈના સોફ્ટ સ્કિલ કોર્સ અને 10,000 રૂપિયાની મહિનાની કમાણીએ આ બહેનોના સપનાને ખરેખર પૂર્ણ કરી દીધા અને પૂરા થયેલા સપનાની ખુશી તેમણે દૂરદર્શન સાથે શેર કરી. જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કિલ પડ જાય, તુમ દેના સાથ મેરા ઓ હમ નવા. જિંદગી કી રીત હૈ, હાર કે બાદ હી જીત હૈ, થોડે આંસૂ હૈ થોડી હસી, આજ ગમ હૈ તો કલ હૈ ખુશી. આશા અને ટીના આવતીકાલે 5 જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પાણીના પાઉચ ઉપર પ્રતિબંધનો એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. આવતીકાલથી જ રાજકોટ શહેરના 48 માર્ગો તેમજ તમામ સરકારી કચેરીઓ, બાગ બગીચાઓમાં પાણીના પાઉચ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રાજકોટ શહેરમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહત મેળવવા લોકો પાણીના પાઉચનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ હલકી ગુણવત્તાવાળા પ્લાસ્ટિક દ્વારા લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તે માટે મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની દ્વારા પાઉચ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આવતીકાલથી તમામ પાનના ગલ્લાઓ તેમજ પાઉચ ઉત્પાદન કરતી કંપનીઓમાં પણ કોર્પોરેશન દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે. જે પ્લાસ્ટિક પાઉચ છે એ પ્લાસ્ટિક પાઉચમાં જે અત્યારે જોવા મળે છે એમાં પાણીનું ક્વોલિટી બરાબર હોતું નથી, ગુણવત્તા હોતું નથી, અને એના જે પ્લાસ્ટિક વપરાશ કરવામાં આવે છે એનું પણ ગુણવત્તા સારી નથી હોવાથી, અને કેટલાક કિસ્સામાં બેક્ટેરિયા પણ જોવા મળ્યું છે, અને એના સાથે સાથે આ પાણીનું પાઉચ ગમે ત્યાં ફેંકવામાં આવે છે, જેના માટે એક ખૂબ મોટું પ્લાસ્ટિકનું જે છે એ ત્રાસ અને ઉપદ્રવ થાય છે. એટલે આ તમામ બાબતો જોવામાં આવતા આ પ્લાસ્ટિકનું પાણીનું પાઉચનું વેચાણ અથવા એનો ઉપયોગ સંપૂર્ણ રીતે પ્રતિબંધિત કરવામાં આવ્યું છે. પાઉચના હિસાબે આજે ઘણી ગંદકી થાય છે, અને પ્લસ આજે જે પશુ જે કાંઈ ગાય ભેંસ વગેરે એના બધાના મોઢામાં આવે છે, અને પછી લાંબા ગાળે ઘણા પ્રોબ્લેમ થાય છે, અને પ્લસ આપણું જે રાજકોટ ક્લીન સિટીનું જે ટાર્ગેટ છે આપણો કોર્પોરેશનનો, તો એ પાણીના પાઉચ બંધ કરવાથી એમાં ઘણા અંશે આપણે આગળ સફળ થઈ શકશું. પાઉચના પીપીને માણસો જ્યાં ત્યાં નાખી દેતા હોય છે, કચરો થતો હોય છે, એ કચરો ન થાય, આ પ્લાસ્ટિક એકદમ બંધ થઈ જાય તો એ સારામાં સારી વસ્તુ છે. ભારત એ કૃષિ પ્રધાન દેશ છે અને તેનો મુખ્ય આધાર વરસાદ છે, ત્યારે સૌ કોઈની મીટ આવનાર વરસાદ ઉપર હોય છે. આવતું ચોમાસું કેવું રહેશે તેના આધારે ખેડૂતો પાકની પસંદગી કરે છે. જો કે દેશનું હવામાન ખાતું ચોમાસાનું પૂર્વાનુમાન કરતું હોય છે, પરંતુ આ ઉપરાંત વર્ષા વિજ્ઞાનના જાણકારો પણ વરસાદની આગાહી કરતા હોય છે, જેઓ ભડલી વાક્યો, વનસ્પતિના લક્ષણો, પશુ પક્ષીની ચેષ્ટા, અખાત્રીજના પવનો, જ્યોતિષ વિદ્યા, ખગોળ વિજ્ઞાન ઉપરાંત પ્રાચીન સાહિત્ય ભડલી વાક્યો, ચોમાસાના વર્તારાનો કોહિનૂર, ભાવકુંડળીઓ, મયુર ચિત્રકામ, મેઘમાલા, વૃષ્ટિપ્રબોધ, લોકવાયકાઓ વગેરેના અભ્યાસુઓ દ્વારા આગાહી કરવામાં આવે છે. આ લુપ્ત થતી પ્રણાલીને જાળવી રાખવા તેમજ આ કોઠા સૂજને ટકાવી રાખવા માટે વર્ષા વિજ્ઞાન મંડળની રચના કરવામાં આવી છે. આજે રજત જયંતિ વર્ષની ઉજવણી કરતા આ વરસાદની આગાહી માટેનો પરિસંવાદ કૃષિ યુનિવર્સિટી ખાતે યોજાયો, જેમાં 51 જેટલા આગાહીકારોએ આગાહી કરી તથા 100થી પણ વધારે લોકો આ પરિસંવાદમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં ગત વર્ષની આગાહી જેની સાચી પડી હોય કે જેની નજીક હોય તેનું સન્માન પણ કરાયું હતું. ઉપરાંત વધારે સારી રીતે આગાહી કરી શકે તે માટે ભેજ માપક યંત્ર, તાપમાન માપક યંત્ર અને પવન દિશા સૂચક યંત્ર વિના મૂલ્યે આપવામાં આવ્યા હતા. આ પરિસંવાદમાં આ વર્ષનો વરસાદ 12-14 આની વર્ષ છે, ચોમાસાની શરૂઆત 8-12 જૂનની વચ્ચે, બીજો તબક્કો 24-27 જૂન વાવણી લાયક વરસાદ થશે, જુલાઈના 3જા અઠવાડિયામાં અને ઓગસ્ટના 2જા અઠવાડિયામાં અતિવૃષ્ટિ થવાના એંધાણ છે. વરસાદ ગાજવીજ સાથે ને તોફાની રહેશે. ઓક્ટોબરના 2જા અઠવાડિયામાં વરસાદ વિદાય લેશે તથા પાક બાબતમાં કપાસ, મગફળી, તુવેર, એરંડા જેવા પાકો સારા થવાની શક્યતા છે. પરિસંવાદમાં ડોક્ટર એ આર પાઠક સૌ કોઈની આ પરંપરા જાળવી રાખવા બદલ ધન્યવાદ આપ્યા હતા. 3 થી 10 તારીખ લગી છે, પણ એ ઓછા વરસાદમાં છે. 23 તારીખ મધ્યમમાં છે અને 27 તારીખ સારામાં છે. તો સવયો વાવણી બાદ 10 જુલાઈથી એટલે થોડુંક પાસ્તુર વરસાદ છે અને બહુ લાંબો ટાઈમ વરસાદ ઋતુ ચાલશે એટલે. અને હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ.
કેન્દ્રીય મંત્રી રાજ્યવર્ધન રાઠોડે શરૂ કરેલા ફિટ હે ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત હવે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ ફિટનેસ ચેલેન્જ વિડીયો શેર કર્યો છે. દેશવાસીઓને ફિટનેસ અંગે જાગૃતિ લાવવા ખાસ પ્રકારે પહેલ શરૂ કરાઈ છે, ત્યારે જીતુ વાઘાણીએ પણ કંઈક આ પ્રકારે વિડીયો ટ્વીટ કરી ફિટ ઇન્ડિયાનો સંદેશ આપ્યો છે. તો બીજી બાજુ અરવલ્લી જિલ્લા વહીવટીતંત્રએ હમ તો ફિટ હૈ અંતર્ગત ફિટનેસ ચેલેન્જ સ્વીકારી ફિટનેસનો વિડીયો શેર કર્યો છે. જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ યોગ કરતો વિડીયો ટ્વિટર પર શેર કર્યો છે. કેન્દ્ર સરકારે ડિજિટલ ઇન્ડિયાને વેગ આપ્યા બાદ મોબાઇલ યુઝર્સમાં વધારો થયો છે. કેન્દ્રીય આઈટી મંત્રી રવિશંકર પ્રસાદે ટ્વીટ કરી જાણકારી શેર કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે છેલ્લા 4 વર્ષમાં 121 કરોડ મોબાઇલ યુઝર્સ થયા છે. જૂન 2014માં કુલ 90 કરોડ મોબાઇલ યુઝર્સ હતા, જે વધી માર્ચ 2018માં 121 કરોડ થયા છે. અને આ સાથે જ ઇવનિંગ ન્યૂઝ બુલેટિન સમાપ્ત થાય છે. નમસ્કાર.